હેલો સ્ટુડન્ટ્સ, આ લેક્ચરમાં આપણે જોઈશું SDLC મોડલ, બિગ બેંગ મોડલ. હવે બિગ બેંગ મોડલની અંદર અત્યાર સુધીના આપણે જેટલા મોડલ્સ જોયા એ બધા મોડલ્સની અંદર કંઈક ને કંઈક પ્રોસેસ ફોલો થતી હતી અને કોઈક ને કોઈક વસ્તુ ઉપર એમ્ફેસિસ કરતું હતું. જેમ કે વી મોડલ છે તો એ ટેસ્ટિંગ ઉપર એમ્ફેસિસ કરતું હતું કે ત્યાર પછી સ્પાઇરલ મોડલ જોયું તો એમાં રિસ્ક એનાલિસિસ ઉપર ફોકસિંગ વધારે હતું. એ જ રીતે અહીંયા છે બિગ બેંગ મોડલ. હવે આની અંદર મેઇન ડેફિનેશન જ એ છે કે ડુ નોટ ફોલો એની સ્પેસિફિક પ્રોસેસ. કે અત્યાર સુધી આપણે જેટલા મોડલ જોયા એમાં પહેલાં તો રિક્વાયરમેન્ટ ગેધર કરવી પડે, ત્યાર પછી એનું એનાલિસિસ કરીને ડિઝાઇનિંગ અને ડેવલપિંગ કરવું પડે. જ્યારે આ મોડલની અંદર એવી કોઈ જ વસ્તુ સ્પેસિફાઈડ નથી કરેલી. ડેવલપમેન્ટ જસ્ટ સ્ટાર્ટ વિથ રિક્વાયર્ડ મની એન્ડ એફર્ટ્સ એઝ ધ ઇનપુટ એન્ડ આઉટપુટ ઇઝ ધ સોફ્ટવેર ડેવલપમેન્ટ વિચ મે ઓર મે નોટ બી એઝ પર કસ્ટમર રિક્વાયરમેન્ટ. અહીંયા કસ્ટમરની રિક્વાયરમેન્ટને બને ત્યાં સુધી ઓછી ધ્યાનમાં રાખીને મેઇન ફોકસિંગ કોના ઉપર કરવાનું છે? મની એન્ડ એફર્ટ્સ. કે કયા ટાઈપનું તમને કોસ્ટિંગ અગાઉથી આપે છે, કયા ટાઈપના મની તમને પ્રોવાઈડ થાય છે, કેવા ટાઈપના એફર્ટ્સ પ્રોવાઈડ થાય છે. જેટલું કોસ્ટિંગ તમારી પાસે આવે એટલું જ તમારે એને સોફ્ટવેર ડેવલપ કરીને આપવાનું. ડઝ નોટ ફોલો અ પ્રોસેસ એન્ડ ધેર ઇઝ અ વેરી લિટલ પ્લાનિંગ રિક્વાયર્ડ. ઓકે, જે રીતે તમારી પાસે સપોઝ કંઈક એપ્લિકેશન આવીને જસ્ટ એને કોડિંગ કરીને રિલીઝ કરી દેવાની. ઓકે, ઇવન ધ કસ્ટમર ઇઝ નોટ શ્યોર અબાઉટ વોટ એક્ઝેક્ટલી હી વોન્ટ્સ એન્ડ ધ રિક્વાયરમેન્ટ્સ આર ઇમ્પ્લિમેન્ટેડ ઓન ધ ફ્લાય વિધાઉટ મચ એનાલિસિસ. કે ઇવન અહીંયા એમ કહે છે કે કસ્ટમર પોતે પણ શ્યોર નથી હોતો. સપોઝ કે કસ્ટમરે એકવાર કહી દીધું કે કંઈક મેસેજિંગ ટાઈપની એપ્લિકેશન્સ બનાવી છે. હવે કસ્ટમરને પોતાને ખબર ન હોય કે ઓફલાઈન જોઈ છે, ઓનલાઈન જોઈ છે, કેટલા પર્સન સાથે મેક્સિમમ કોન્ટેક્ટ્સ હશે, મિનિમમ કોન્ટેક્ટ્સ હશે. ઓકે, તો અહીંયા ઇટ મીન્સ કે કસ્ટમર પોતે જ શ્યોર ન હોય. Usually this model is followed for small projects where the development teams are very small. જે નાનામાં નાની ટીમ હશે ત્યાં જ આ બધા ટાઈપની એપ્લિકેશન્સ બની શકે, એ જગ્યાએ આ મોડલ યુઝ થશે. હવે એમાં કેવા ટાઈપની એપ્લિકેશન બનાવી શકે? તો અહીંયા પહેલાં જ કીધું કે વેરી સ્મોલ પ્રોજેક્ટ્સ, કે નાના નાના પ્રોજેક્ટ્સ હશે એ જ તમે આની અંદર બનાવી શકશો. Big Bang model comprises of focusing all the possible resources in the software development and coding with very little or no planning. કે કાંઈ બી પ્લાનિંગ અગાઉથી ન હોય કે કેવા ટાઈપની એપ્લિકેશન બનાવી છે, કઈ ડેડલાઇન છે, કેટલું મિનિમમ કઈ લેંગ્વેજીસ યુઝ કરવાની છે, કેટલી મિનિમમ રેમ જોશે, સ્ટોરેજ કેપેસિટી જોશે. The requirements are understood and implemented as they come. ઓકે, રિક્વાયરમેન્ટ્સ જે ટાઈપની આવતી જાય એમાં એ ટાઈપના એમાં મોડિફિકેશન્સ કરતું જવાનું. Any changes required may or may not need to revamp the complete software. Okay, this model is ideal for small projects with 1 or 2 developers working together and is also useful for academic or practice projects. Okay, academic જેવા નાના નાના પ્રોજેક્ટ્સ હોય, સપોઝ કે ઓનલાઈન એક્ઝામ લઈને યા માર્ક આપી દેવાના, તો આવા જે નાના પ્રોજેક્ટ્સ કે જસ્ટ રોલ નંબરને એવા એકાદી કોલમનો બેઝ લઈને કમ્પ્લીટલી એને કરેલા હોય અને મેક્સિમમ 2 ડેવલપર્સ જ હોઈ શકે. ઓકે, મીન્સ કે જે ટાઈપની નાની નાની એપ્લિકેશન્સ છે એ જ તમે આમાં બનાવી શકશો. આઈડિયલ મોડલ ફોર પ્રોડક્ટ વેર રિક્વાયરમેન્ટ્સ આર નોટ વેલ અન્ડરસ્ટુડ એન્ડ ફાઇનલ રિલીઝ ડેટ ઇઝ નોટ ગિવન. ઓકે, અહીંયા એ જ વસ્તુ કીધી છે કે જ્યાં ડેડલાઇન્સ ન આપેલી હોય કે આ જ ડેટ ઉપર તમારે જોઈએ છે અને ત્યાર પછી રિક્વાયરમેન્ટ્સ પણ સ્પેસિફાઈડ ન હોય અગાઉથી, તો આ બધા જે કોમ્પ્લિકેશન્સ આગળના મોડ્યુલ્સમાં પડેલા હતા એ અહીંયા રિમૂવ થાય છે. એના મેઇન એડવાન્ટેજીસ છે, વેરી સિમ્પલ મોડલ છે, કોઈ પ્લાનિંગ્સની અગાઉથી જરૂર નથી પડતી, ઇઝી ટુ મેનેજ છે બિકોઝ ડેવલપર્સ બી ઓછા હશે અને એના પ્રોજેક્ટ્સ પણ નાના નાના હશે. વેરી ફ્યુ રિસોર્સિસ રિક્વાયર્ડ, ફ્લેક્સિબિલિટી ટુ ડેવલપર્સ. ઓકે, ડેવલપર્સને પણ ફ્લેક્સિબિલિટી મળે છે બિકોઝ રિક્વાયરમેન્ટ જેમ આવતી જશે એમ એને મોડ્યુલાઇઝ કરતું જવાનું ને એ પ્રમાણે કોસ્ટિંગ તમારે અગાઉથી જ આવી ગયેલું હશે ઇનપુટ તરીકે. ઇટ ઇઝ અ ગુડ લર્નિંગ એડ ફોર ન્યૂ કમર્સ ઓર સ્ટુડન્ટ્સ. ઓકે, જે સ્ટુડન્ટ્સ છે, ન્યૂ કમર્સ હોય, જે લર્નિંગ સ્ટેજમાં હોય, તો એ બધા માટે આ મોડ્યુલ યુઝ કરીને એપ્લિકેશન બનાવવી થોડી વધારે ઇઝી રહેશે. એના ડિસએડવાન્ટેજીસ છે, હાઈ રિસ્ક એન્ડ અનસર્ટેનિટી. કે કોઈ વસ્તુ એમાં સર્ટેન પહેલેથી જ ન કરેલી હોય કે આટલી જ ડેડલાઇન, આટલું જ કોસ્ટિંગ, કે કોઈ વસ્તુ પહેલેથી ફિક્સ નહીં હોય. જો ફિક્સ નહીં હોય એટલા માટે એનું રિસ્ક પણ કેવું થઈ જશે? વેરી હાઈ. નોટ અ ગુડ મોડલ ફોર કોમ્પ્લેક્સ એન્ડ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોજેક્ટ્સ. ઓકે, એના એડવાન્ટેજીસ હતા કે સ્મોલ પ્રોજેક્ટ્સ માટે જ છે, તો ઇટ મીન્સ કે મોટા પ્રોજેક્ટ માટે કોમ્પ્લેક્સ રહેશે. પુઅર મોડલ ફોર લોંગ એન્ડ ઓન ગોઈંગ પ્રોજેક્ટ્સ. કે જે ડાયનેમિક પ્રોજેક્ટ્સ અત્યારે થઈ રહ્યા છે એના માટે આ મોડલ યુઝ કરવું
suitable નથી. Can turn out to be very expensive if requirements are misunderstood. એનું કોસ્ટિંગ છે એ તો બને ત્યાં સુધી ઓછું કે વધારે થઈ શકે, પણ જ્યારે રિક્વાયરમેન્ટ સાવ મિસઅન્ડરસ્ટુડ જ થઈ ગઈ હોય કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ જ થઈ ગઈ હોય કે કાંઈક રિક્વાયરમેન્ટ્સ અલગ હોય, સ્કૂલ રિલેટેડની હોય ને તમે કાંઈક લાઇબ્રેરી રિલેટેડની એપ્લિકેશન્સ જનરેટ કરો, તો એના માટે ટોટલી શું થશે, બજેટ છે વધી જશે, વેરી એક્સપેન્સિવ થઈ જશે. કે તો અહીંયા આપણે એના બિગ બેંગ મોડલના અહીંયા કોઈ ડાયાગ્રામ નથી, બિકોઝ જે ટાઈપના તમારે મની આવે છે, જે તમારે ફર્સ્ટ સ્ટેજ લેવું છે એ તમે લઈ શકો છો. કે ડાયરેક્ટલી તમારે ડિઝાઇનિંગ લેવું છે તો ડિઝાઇનિંગ પણ લઈ શકો છો, બિકોઝ કે વેરી સ્મોલ પ્રોજેક્ટ્સ હશે. એટલા માટે આનો કોઈ ડાયાગ્રામ નથી, જે સ્ટેપ તમારે ફર્સ્ટ લખવા હોય એ રાઇટ કરી શકો છો. કે અહીંયા ડિસએડવાન્ટેજીસ અને એડવાન્ટેજીસ સાથે એમાં કેવા ટાઈપની એપ્લિકેશન્સ જનરેટ કરી શકાય. કે તો અહીંયા બિગ બેંગ મોડલ ઓવર. થેન્ક યુ.